છું. મારું નામ છે. હું સફેદ કલરનો હોઉં છું. હું ઘઉં અને બાજરાની દાણા ખાઉં છું. મારું ઘર એક નાના લોખંડમાં હોય છે. હું એમાં રહું છું. નામ તો મને ઓળખે છે. મારું નામ પોપટ છે. મારો કલર લીલો છે અને મારી ચાંચ લાલ છે. હું મરચાં ખાઉં છું અને માસુની નકલ કરું છું. મારો અવાજ મીઠો છે. હેલો પૂનમ, તું મને ઓળખે છે? હું ખિસકોલી છું. હું ચીચડ છું અને એક જગ્યાએ રહેવું પસંદ નથી. મને માંડવી ખૂબ જ ભાવે છે. મને ઝાડના પર રહેવું પસંદ છે. હેલો પૂનમ, તું મને ઓળખે છે? મારું નામ અળસિયું છે. હું ખેડૂતનો મિત્ર છું કારણ કે હું જમીનને પોચી બનાવું છું. તું મને ઓળખે છે? મારું નામ વાંદરો છે. હું તમારા પૂર્વજો જેવું લાગુ છું. મને કેળા ખૂબ જ પ્રિય છે. મારી પૂંછડી લાંબી છે. હું ઝાડ પર રહું છું. મારું નામ દેડકો છે. હું જમીન અને પાણીમાં બંને પર રહું છું. મારું નામ કાચબો છે. મારા શરીર પર પથ્થર જેવું એક મારું કવચ છે જે મને બહારના વાતાવરણથી બચાવે છે. અને મારી ચાલ ધીમી છે અને હું પાણીમાં અને જમીન પર બંને પર રહું છું. હાય પૂનમ, તું ઠીક છે? હું બકરી છું અને હું દૂધ આપું છું. હું લીલું ઘાસ ખાઉં છું. મારે 2 માથે શિંગડા છે. આજે તમને એક વાત કહું. આજે હું આરામ કરતી હતી બારણે ત્યાં મારા ગાલ પર એક પક્ષી ચડકી ગયું. ત્યાં હું તળાવ પાસે ગઈ. ત્યાં કેટલા બધા પ્રાણીઓ જોયા. બકરી જોઈ, પોપટ જોયો, કાચબો જોયો, દેડકો જોયો, કબૂતર જોયો, કાગડો જોયો, વાંદરો જોયો. ઘણા બધા પ્રાણીઓ જોયા. અરે વાહ બેટા, સરસ.